નાઉ લેટ અસ સ્ટાર્ટ વિથ CSS. અત્યાર સુધીમાં આપણે શું શું કવર કર્યું? તો કે લાસ્ટ સેશન્સમાં આપણે HTML વિશે ડિસ્કસ કરેલું હતું કે HTML ના ટેગ્સ છે અલગ અલગ પ્રકારના, that we need to refer one tutorial, એક ટ્યુટોરિયલ રેફર કરીને અલગ અલગ ટેગને આપણે સ્ટડી કરવાના છે. સો નેક્સ્ટ પાર્ટ ઓફ અવર વેબ ડેવલપમેન્ટ ઇઝ CSS. તો CSS શેના માટે યુટિલાઇઝ થાય છે? સો લેટ અસ ડિસ્કસ ધેટ થિંગ્સ. સૌથી પહેલા કે CSS is a language that defines the visual presentation of the web page. It controls the colors, fonts, layouts and more. એટલે કે જ્યારે તમારી વેબસાઇટના આપણે થીમની વાત કરીએ છીએ, કલર કોમ્બિનેશનની વાત કરીએ છીએ, ફોન્ટની વાત કરીએ છીએ, લેઆઉટની વાત કરીએ છીએ, તો આ બધી વસ્તુ CSS થી સેટ થાય છે સ્પેસિફિકલી. CSS ની અંદર અલગ અલગ પ્રકારના સ્ટાઇલ્સ ઓપ્શન્સ અવેલેબલ છે, સિલેક્ટર ઓપ્શન અવેલેબલ છે. તો એ બધાની મદદથી આપણે શું થાય કે CSS ની અલગ અલગ કલરની થીમ્સ અલગ અલગ જગ્યાએ આપણે એપ્લાય કરી શકશું સ્પેસિફિકલી. સો લેટ અસ ડિસ્કસ ધેટ થિંગ્સ કે ભાઈ કેવી રીતે આ વસ્તુ ઇમ્પ્લિમેન્ટ થાય છે અને આગળ જતા આપણને CSS થી ફાયદો શું થાય છે. એક પ્રેક્ટિકલ આપણે એક્ઝામ્પલ જોઈએ કે CSS કઈ જગ્યાએ વપરાઈ રહી છે. તો આપણે જ્યારે હમણાં રિસેન્ટલી એક્ઝામ્પલ જોયું હતું HTML ટ્યુટોરિયલનું, એવી રીતે આપણે CSS ટ્યુટોરિયલ સર્ચ કરું છું. તમે જોઈ શકો છો કે પર્ટિક્યુલર મને W3 સ્કૂલ્સની વેબસાઇટ આવી ગઈ છે. હવે આ વેબસાઇટમાં તમે એક સ્ટ્રક્ચર જોશો તો તમને ખ્યાલ આવશે કે આ લોકોએ ગ્રીન કલર યુટિલાઇઝ કરેલો છે. ઘણી બધી જગ્યાએ ગ્રીન કલર આવે છે, પછી વ્હાઇટ કલર છે, પછી બ્લેક કલર યુટિલાઇઝ કરેલો છે. તો આ એ લોકોએ ઇન્ટરનલી CSS ની અંદર સ્ટાઇલ શીટમાં બધી જ વસ્તુ સેટ કરેલી હશે. તો જેના કારણે સ્પેસિફિકલી શું થાય છે બેનિફિટ તમને કે ભાઈ CSS એક અલગ ફાઇલ બનાવી દીધી છે. એ ફાઇલમાં એમણે કલરના બધા સિલેક્ટરો મૂકી દીધા છે. CSS છે એ એકચ્યુઅલી ત્રણ પ્રકારની CSS આવે છે. એક આવે છે એક્સટર્નલ CSS. લેટ મી ગીવ ધ એક્ઝામ્પલ. એક એક્સટર્નલ CSS આવે છે, પછી બીજી આવે છે ઇન્ટરનલ અને ત્રીજી આવે છે ઇનલાઇન. હવે આમાં ડિફરન્સિએશન શું છે? તો કે એક્સટર્નલ CSS એટલે કે અલગ પ્રકારની ફાઇલ જ બને એની CSS થી. ઇન્ટરનલ CSS એટલે કે ફાઇલની અંદર, દરેક ફાઇલની અંદર ટોપમાં એટલે કે હેડ સેક્શનની અંદર જનરલી લખવામાં આવે છે. અને ઇનલાઇનની વાત કરીએ તો એ સ્પેસિફિક જગ્યાએ લખવામાં આવે છે. હવે આનું તમને એક્ઝામ્પલ થોડું પ્રેક્ટિકલી સમજાવું તો આપણે ગઈકાલે એક ટેમ્પલેટ્સ ડાઉનલોડ કરેલું હતું HTML માટેનું. સો લેટ મી ફાઇન્ડ ધેટ ટેમ્પલેટ્સ. આપણે અહીંયા આગળ આ એક ટેમ્પલેટ ડાઉનલોડ કરેલું હતું મેડ પ્લસ. લેટ મી ઓપન ધેટ ટેમ્પલેટ. હું આ ટેમ્પલેટનું ઇન્ડેક્સ પેજ ઓપન કરું છું. મારે તમને સ્ટાઇલ શીટ સમજાવી છે એટલા માટે હું આ કરી રહ્યો છું સ્પેસિફિકલી. તમે જુઓ તો પર્ટિક્યુલર આ સરસ મજાનું ટેમ્પલેટ આવી ગયું. આ ટેમ્પલેટમાં બી તમે જોશો તો બ્લુ કલર એને યુટિલાઇઝ કર્યો છે, વ્હાઇટ કલર છે, બ્લેક કલર છે. તો આ બધું મેજોરિટી સેટ થાય છે ક્યાં આગળ? CSS ની અંદર. હવે એમણે કેવી રીતે સેટ કર્યું છે એ આપણે જોઈએ. તો કે આપણે ઇન્ડેક્સ ફાઇલને હું રાઈટ ક્લિક કરી નોટપેડ પ્લસ માં ઓપન કરું છું. નોટપેડ પ્લસ માં તમે જોઈ શકો છો એના કોડમાં આપણે ટોપમાં જતા રહીએ છીએ. તો તમે અહીંયા જોશો તો જો એમણે અહીંયા આગળ બુટસ્ટ્રેપ CSS વાપરી છે, નાઇસ સિલેક્ટ CSS વાપરી છે, ફોન્ટ ઓસમ CSS વાપરી છે. તમે જુઓ તો અહીંયા અલગ અલગ પ્રકારની એને CSS વાપરેલી છે. ઇવન તો એમણે જનરલાઇઝ એની સ્ટાઇલ માટે style.css બી વાપરેલી છે, CSS ફોલ્ડરની અંદરથી નોર્મલાઇઝ CSS બી વાપરી છે, રિસ્પોન્સિવ CSS બી વાપરી છે. તો આ બધી જ CSS તમે અહીંયા જોશો મળી જશે. જો અહીંયા style.css ટેક્સ્ટ ફાઇલ છે, આ તમે જોઈ શકો છો. તો આમાં એમણે અહીંયા અલગ અલગ ટેગ, જેમ કે બોડીની અંદર એને આટલી વસ્તુના પેરામીટર સેટ કરેલા છે, પછી પ્રો ફીચરમાં એ સેટ કરેલા છે. એવી રીતે એને અલગ અલગ બધા જ અહીંયા આગળ CSS ની સ્ટાઇલમાં સેટ કરેલું છે. એટલે આ વસ્તુ ડાયરેક્ટલી તમારા વેબસાઇટમાં એપ્લાય થશે સ્પેસિફિકલી. એટલે તમારે જ્યારે થીમની વાત કરો છો, તમે સ્પેસિફિકલી કલર કોમ્બિનેશનની વાત કરો છો, તો આ રીતની તમે એક ફાઇલ બનાવી એને તમારા પેજમાં ઇન્ક્લુડ કરી શકો છો. આને કહેવામાં આવે છે એક્સટર્નલ CSS. જો તમે CSS ડાયરેક્ટલી અહીંયા આગળ લખી નાખતા હો આ હેડ સેક્શનની અંદર, તો એને કહેવામાં આવશે ઇન્ટરનલ CSS. અને તમારું પેજ છે, પેજમાં જે કન્ટેન્ટ છે, હવે કન્ટેન્ટ આ તમારું અહીંયા લિંક આવે છે, લિંકમાં હું અહીંયા ડાયરેક્ટ CSS લખી નાખું તો એને કહેવામાં આવે છે સ્પેસિફિકલી ઇનલાઇન CSS. એટલે ત્રણ પ્રકારની CSS આપણી પાસે છે સ્પેસિફિકલી. એટલે આને સમજવાનું છે. એક્સટર્નલ એટલે કે ફાઇલ, ઇન્ટરનલ એટલે કે પેજની ઉપર ટોપમાં જે લખવામાં આવે છે, હેડ સેક્શનમાં લખવામાં આવે છે, જે અહીંયા આગળ આ હેડ સેક્શન છે એની અંદર જે લખવામાં આવે ડાયરેક્ટલી, તો એને કહેવામાં આવે છે સ્પેસિફિકલી ઇન્ટરનલ. અને જે કન્ટેન્ટ હોય, જેમ કે મેનુ છે કે ઇમેજ છે કે હેડિંગ છે, એની અંદર ત્યાં આગળ જ જો CSS સ્ટાઇલ લખવામાં આવે તો એને કહેવામાં આવે છે ઇનલાઇન. તો આ ત્રણ પ્રકારની CSS તમારે સ્ટડી કરવી પડશે. CSS નું આ ટ્યુટોરિયલ છે.
જેમાંથી તમારે વન બાય વન બધા જ એક્ઝામ્પલને રન કરવાના છે અને સ્ટડી કરવાનું છે. અહીંયા એને સમજાવેલું છે કે જે બોડી છે, બોડીની અંદર તમે અહીંયા જોઈ શકો છો રન કરેલું છે. જો અહીંયા આગળ બોડીની અંદર કલરમાં લાઇટ બ્લુ વાપરેલો છે, તો તમે જોઈ શકો છો કે આ બોડીમાં, અહીંયા તમે બોડીમાં જુઓ તો કોઈ જગ્યાએ એમણે કલર મેન્શન કરેલો નથી, પણ અહીંયા બોડીમાં લખી નાખ્યું છે. હવે આ એને કઈ સ્ટાઇલ વાપરેલી છે, તો કે એમણે આ ઇન્ટરનલ સ્ટાઇલ વાપરેલી છે. ઇન્ટરનલ લેવલે અહીંયા આગળ બોડીની અંદર બેકગ્રાઉન્ડ કલરને અપડેટ કરી દીધો છે. હવે લાઇટ બ્લુ ની બદલે હું અહીંયા કલર કોઈ બી બદલી નાખીશ, ફરીથી રન કરીશ તો ઓટોમેટિકલી બોડીમાં ઈ કલર એપ્લાય થઈ જશે. પછી H1 ની અંદર મારે વ્હાઇટ કલર સેટ કરવો છે, ટેક્સ અલાઇનમેન્ટ મારે સેન્ટર કરવું છે, તો અહીંયા આગળથી ઈ હું અહીંયા જે કંઈ મૂકીશ ઈ ઓટોમેટિકલી આ H1 ટેગમાં એપ્લાય થઈ જશે. એટલે મારે ટેગ વાઇઝ સ્પેસિફિક આપવાની કોઈ જરૂરિયાત નહીં પડે. ઓટોમેટિકલી તમે જ્યારે કંઈ બી અહીંયા આગળ ટેગ સ્પેસિફાઈ કરો છો તો ઈ ટેગમાં ઓટોમેટિકલી તમારી સ્ટાઇલ શીટ એપ્લાય થઈ જશે. સો ધીસ ઇઝ ધ બેનિફિટ ઓફ ધ CSS. તો આ રીતે તમારે વન બાય વન આ બધા જ CSS ના કન્ટેન્ટને રીડ આઉટ કરવાનું છે. નેક્સ્ટ કરતા જાઓ અને રિફર કરતા જાઓ. આની મદદથી તમે ઘણી બધી વસ્તુ ડિઝાઇન કરી શકશો. ઇવન તો તમે આ લેફ્ટ હેન્ડ સાઈડમાં ઓપ્શન જોવો છો, તમારે માર્જિન સેટ કરવું છે તો ઓપ્શન છે, બેકગ્રાઉન્ડ કલર માટેનો ઓપ્શન છે, કલર માટેનો ઓપ્શન છે તમારી પાસે. પછી તમે એમ કહો કે મારે ટેક્સ ઉપર અપ્લાય કરવું છે કોઈ વસ્તુ, તો એનો છે, ફોન્ટ માટે છે. ઇવન તો આઇકોન CSS વાઇઝ આઇકોન અત્યારે માર્કેટમાં ઘણા બધા અવેલેબલ છે, જેમ કે ફોન્ટ ઓસમના આઇકોન છે, તમારે યુઝ કરી શકો છો. ફોન્ટ ઓસમ તમને એક સાથે હજારો આઇકોન પ્રોવાઈડ કરે છે, જેને તમે CSS ની મદદથી યુઝ કરી શકો છો તમારી વેબસાઇટમાં. એક એક ઇમેજને તમારે ડાઉનલોડ કરવાની જરૂરિયાત જ નથી, ડાયરેક્ટ CSS ની મદદથી તમને પર્ટિક્યુલર આઇકોન મળી જશે. એવી રીતે અહીંયા આગળ ઘણા બધા ઓપ્શન આપેલા છે. સો ધેટ યુ નીડ ટુ રિફર ઇટ આઉટ. તો તમારે આને રિફર કરવાના છે, આ કોડને સ્પેસિફિકલી રન કરવાનો છે, ટેસ્ટ કરવાનો છે, તો તમને એમાંથી બેઝિક CSS નો કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે. હા, આગળના લેવલે CSS 80% તમને તૈયાર મળશે જો તમે ટેમ્પલેટ વાપરવાના છો તો. પણ તમારે એમાં કંઈ અપડેટ કરવું હોય તો તમને ખ્યાલ આવવો જોઈએ. તો એના માટે થઈ અને તમારે CSS લર્નિંગ કરવી જરૂરી છે બેઝિકલી. સો ધીસ ઇઝ ધ અન્ડરસ્ટેન્ડિંગ ઓફ ધ બેઝિક CSS. એની અંદરથી સ્ટાઇલિંગ થાય છે, ફોન્ટની પ્રોપર્ટી તમે અપડેટ કરી શકો છો, ટેક્સ અલાઇનમેન્ટ કરી શકો છો, લાઇન સ્પેસિંગ તમે અપડેટ કરી શકો છો સ્પેસિફિકલી. મેન્યુપ્યુલેશન્સ એલિમેન્ટ વિથ CSS તમે એને મેન્યુપ્યુલેટ બી કરી શકો. જેમ કે તમારે માર્જિન સેટ કરવો છે, પોઝિશનિંગ સેટ કરવું છે, લેફ્ટ સાઈડ રાઈટ સાઈડ કોઈ બી વસ્તુ, તો બધું જ CSS થી તમે કરી શકો છો. CSS ની અંદર રીચ ફંક્શનાલિટી અવેલેબલ છે. એડિંગ કલર્સ ટુ યોર વેબસાઇટ. વેબસાઇટની અંદરના કલર છે, જેમ કે બેકગ્રાઉન્ડ કલર છે, ટેક્સ્ટ કલર છે, કલરની કોઈ પેલેટ તમારે સેટ કરવી છે તો તમે એને સેટ કરી શકો છો. પછી તમારે ઇમેજ ઉપરના કોઈ ઓપરેશન્સ કરવા છે તો એ બી CSS ની ઉપરથી કરી શકો છો. તમારે એને ફ્લોટિંગ કરવી છે, જેમ કે ઘણી બધી જગ્યાએ તમે રાઉન્ડેડ ઇમેજ મળે છે, જેમ તમે રાઈટ હેન્ડ સાઈડના સ્ક્રીનશોટ્સમાં જોઈ શકો છો. અથવા તમારે કોઈ એક ઇમેજની ઉપર બીજી ઇમેજ આવે છે, તો આ બધા પ્રકારની એક્ટિવિટીઝ જે છે તમે CSS ની મદદથી આરામથી કરી શકો છો. સો બેઝિક લેઆઉટ તમારે સમજવાનો છે કે ફ્લોટ છે, ડિસ્પ્લે છે, પોઝિશનિંગ છે, ગ્રીડ લેઆઉટ તમે સેટઅપ કરી શકો છો, ફ્લેક્સ બોક્સ લેઆઉટ તમે જે છે એ સેટ કરી શકો છો વન ડાયમેન્શન માટે. તો આ રીતનું તમને CSS જે છે એ સારી યુઝફુલ થશે. એની અંદર ક્લાસીસ અને આઈડી આવે છે, જેની મદદથી તમે તમારા એલિમેન્ટને ડિસ્ટિંગ્વિશ કરી શકો છો. તમારા ઘણા બધા ટેક્સ એલિમેન્ટ હોય છે, તમે માની લો H1 લખ્યું છે, હવે H1 માં અમુક H1 માં કે અમુક H2 માં કે અમુક પેરેગ્રાફમાં તમારે અમુક કલર કરવા છે, તો એ તમે ક્લાસીસ અને આઈડી ની મદદથી કરી શકો છો. ક્લાસીસ જે છે એ રિપીટેડ આવશે, આઈડી જે છે એ યુનિક આવશે. દરેક એલિમેન્ટમાં અલગ અલગ આઈડી આવે છે, જે આઈડી ની મદદથી એક કોઈ એલિમેન્ટને તમારે સ્પેસિફિક કોઈ વસ્તુ અપડેટ કરવી હોય તો યુ કેન. સ્પેસિફિસિટી કરી શકો છો. ઇનહેરિટન્સ ઓટોમેટિકલી આમાં યુઝ થાય છે, એટલે તમારે જે C++ નો કોન્સેપ્ટ છે, જે ઇનહેરિટન્સનો, એ અહીંયા યુટિલાઇઝ થઈ જાય કે પહેલા આ એપ્લાય થશે, પછી આ એપ્લાય થશે, પછી આ એપ્લાય થશે. જેમ કે એક્ઝામ્પલ તરીકે કહું કે એક ડિવિઝન વાપર્યું છે, એની અંદર બીજું ડિવિઝન છે, એની અંદર પેરેગ્રાફ વાપરવું છે, તો આ રીતનું જો ડિવિઝન હોય તો જ આ એલિમેન્ટ એપ્લાય થાય કલરનો. તો એવું તમે સ્પેસિફિક CSS ની મદદથી કરી શકો છો. તો એ તમે ધીમે ધીમે રિફર કરશો તો તમને આઈડિયા આવી જશે. Still, if you are having any questions, feel free to post it in the comment. તો આપણે એને ફર્ધર નેક્સ્ટ વિડીયોમાં ડિસ્કશન કરશું. તો આ ખાલી આપણે બેઝિક વાત કરી રહ્યા છે CSS ની, કે CSS આ રીતનું છે અને આ જગ્યા યુટિલાઇઝ કરી શકાય છે. તો તમે એનું ટ્યુટોરિયલ રિફર કરો, CSS ઉપર પ્રેક્ટિસ કરો. મેક્સિમમ 90% કેસમાં તમને CSS રેડીમેડ મળશે, પણ તમારે અપડેટ કરવી હોય તો તમે એને અપડેટ કરી શકશો. એટલું નોલેજ તમારે ગેઇન કરવાનું છે. ઓનલાઈન મેમ્બરમાંથી કોઈ બીને ક્વેરી હોય તો પૂછી શકે છે. અધરવાઇઝ વી કેન કન્ક્લુડ ધ સેશન અબાઉટ ધ CSS.
Thank you very much for joining in an online session and offline session.